हेलो फ्रेंड्स, आई एम आर्यन पटेल। वेलकम टू माय लेक्चर ऑफ ओसीसी मैथ 111। आज का लेक्चर के अंदर आपने बात करवाना है रिडक्शन फार्मूला फॉर इंटीग्रेशन cos is to nx dx एंड हेंस फॉर इंटीग्रेशन 0 टू पाई बाय 2 cos is to nx dx। अब इस फार्मूला तुमने अगाउना लेक्चर में जोई थी साइन माने फंक्शन माने, है ना? तुमने त्यास को मिला था इंटीग्रेशन sin n पावर x dx एंड हेंस फॉर इंटीग्रेशन 0 टू पाई बाय 2 sin n पावर x dx की फार्मूला तुमने આગળના લેક્ચરમાં જોઈ। અહીં જુઓ, આની જે સાબિતી છે અથવા તો આની ફોર્મ્યુલાની જે મેળવવાની જે સાબિતી છે એ આગળના સાઈનના જેવી છે, જે સાઈન ફંક્શન હતું sin n પાવર x નું ઇન્ટિગ્રેશન, એમાં જે તમને ફોર્મ્યુલાની સાબિતી હતી એના જેવી જેવી સાબિતી છે। તો જોઈએ કઈ રીતે અહીં સાબિત કરીએ છીએ આપણે ફોર્મ્યુલા। તો અહીં આપણી ક્વેશ્ચન છે cos raise to nx dx છે, એનું ઇન્ટિગ્રેશન કરવાનું છે। तो पहला तो यही आपने साइन मुझे दे करता था ए प्रमाणे यानी एक पावर छोटी कर दी है, लेकिन एन माइनस वन पावर एन माइनस वन पावर इनटू वन पावर। ओके, एन माइनस वन ने वन ले एन टाइम टोटल। चलो तो इज इक्वल હવે એ બે જો ગુણાકાર છે તો ખંડ સંગ્રહનો નિયમ આવવાનો છે। તો ખંડ સંગ્રહનો નિયમ શું કહે છે? તો તમારી પાસે બે વિધેય હોય u અને v અને એનું એક્સિસ આપીને ઇન્ટિગ્રેશન કરવું હોય તો તમે શું કરો છો? એકને ડેરિવેટિવ માટે સિલેક્ટ કરો, ધારો કે આપણે u डेरिवेटिव माटे सिलेक्ट करेलो छे अने v धारो के इंटीग्रेशन माटे सिलेक्ट करेलो तो पछी खंडस संगमनो रूल शू कहे छे? इंटीग्रेशन जवाब कई रीते लखवानो? तो जेने डेरिवेटिव माटे सिलेक्ट करेलो छे अने पड़ी लखवानो ने जेने इंटीग्रेशन माटे सिलेक्ट करेलो छे एनो इंटीग्रेशन करवानो। माइनस इंटीग्रेशन में शू आवशे? तो इंटीग्रेशन में बे वस्तु आवशे, जेने डेरिवेटिव माटे सिलेक्ट करेलो छे एनो डेरिवेटिव અને જેને ઇન્ટિગ્રેશન માટે સિલેક્ટ કર્યો છે એનું ઇન્ટિગ્રેશન, અને આ બંનેના ગુણાકારનું ઇન્ટિગ્રેશન આવશે। ઓકે, તો આ જે છે ખંડસર સંકલનનો રૂલ છે, તો એ રૂલ પ્રમાણે આપણે લખી શું લખીએ? ચાલો તો કોણ કોને ડેરિવેટિવ માટે સિલેક્ટ કરીએ અને કોને ઇન્ટિગ્રેશન માટે સિલેક્ટ કરીએ? હવે cos એ શું n માઇનસ વન એસ છે તો હું ઇન્ટિગ્રેશન માટે સિલેક્ટ ના કરી શકું। ચલો એનું ઇન્ટિગ્રેશન લખો, તમે લખો છો કારણ કે એ તો ક્વેશ્ચન છે તમારો, તમારે cos ની ઉપર મોટી પાવર આપી અને એનું ઇન્ટિગ્રેશન કરવું હોય તો તમારો પ્રશ્ન છે એનું ઇન્ટિગ્રેશન આપણે ક્યાંથી લખી શકવાના છે? તો આનું ઇન્ટિગ્રેશન લખી શકાય નહીં, તો આને હું ઇન્ટિગ્રેશન માટે સિલેક્ટ કરી શકું નહીં, પણ હું એને ડેરિવેટિવ માટે સિલેક્ટ કરી શકું। કારણ કે ડેરિવેટિવ તમે લખી શકો, કઈ રીતે લખી શકો? તો n માઇનસ વન આગળ લઈ જાઓ, cos ની કેટલી પાવર થઈ જાય? એક પાવર ઘટી જાય એટલે n માઇનસ ટુ પાવર થઈ જાય, અને cos નું માઇનસ સાઈન એક્સ થાય, તો આનું ડેરિવેટિવ ઇઝીલી થઈ શકે છે બટ ઇન્ટિગ્રેશન મળી શકે નહીં। તો હું શું કરું છું? આને ડેરિવેટિવ માટે સિલેક્ટ કરું, આનું ઇન્ટિગ્રેશન ઇઝીલી મળી શકે ને સાઈન એક્સ થાય, તો આને ડેરિવેટિવ માટે સિલેક્ટ કરું, આને ઇન્ટિગ્રેશન માટે સિલેક્ટ કરું છું। તો એ પ્રકારે કરીએ છીએ। ચલો તો મેં ડેરિવેટિવ માટે જેને સિલેક્ટ કર્યા છે એને પડી રાખી છે, એટલે કે cos n માઇનસ વન એક્સ છે એનું પડી રાખું, અને જેને ઇન્ટિગ્રેશન માટે સિલેક્ટ કર્યા છે એનું ઇન્ટિગ્રેશન લખું માઇનસ। હવે શું કરીશું? જેને ડેરિવેટિવ માટે સિલેક્ટ કર્યા છે એનું ડેરિવેટિવ લખીશું, એટલે કે કોનું ડેરિવેટિવ લખીશું? હું ચલો નીચે લખું, સો ઇન્ટિગ્રેશન ડેરિવેટિવ માટે પણ સિલેક્ટ કરાય છે cos n માઇનસ 1 x, તો નું ડેરિવેટિવ લખો શું થાય? n માઇનસ 1 cos n માઇનસ 2 x, cos નું ડેરિવેટિવ શું થશે? માઇનસ sin x। ઓકે, તો એનો મતલબ કે આનો ડેરિવેટિવ થઈ ગયો। હવે cos નું ઇન્ટિગ્રેશન લખવાનું રહે ને, તમે જો du / dx લખો તો પણ એનું ઇન્ટિગ્રેશન પણ લખો, એટલે કે cos નું ઇન્ટિગ્રેશન લખવાનું થશે sin x dx। તો ટોટલી આપણી પાસે શું આવે છે? So cos ratio n minus 1 x into sin x, जो माइनस से आए माइनस से माइनस माइनस प्लस n minus 1 इंटीग्रेशन cos ratio n minus 2 x sin square x dx। ओके, चलो अब आगे स्टेप लिए। So cos ratio n minus 1 x sin x as it is प्लस n minus 1 integration cos raise to n minus 2 x। હવે sin square x વત્તા cos square x શું લખી શકીએ આપણે? જો cos square x વત્તા sin square x બંધ થાય આપણે જાણીએ છીએ, તો હું sin square x બરાબર શું લખી શકીશ? 1 minus cos square x લખી શકીશ। આગળ શું is equal cos raise to n minus 1 x into sin x plus, હવે આને ગુણી નાખવાનું પહેલા,
n minus 1 into cos is to n minus 2x, 1 સાથે ગુણાશે તો એ પોતે આવશે ને માઈનસ, હવે કોની સાથે કો cos² સાથે કેટલા થશે, આધાર સરખો છે તો ઘાતાંકનો સરવાળો, તો સરવાળો કેટલો થાય, ઘાતાંકનો n minus 2 plus 2 એટલે cos is to n x dx, ઓકે is equal to cos is to n minus 1 x sin x plus હવે n minus 1 લઈને હું બંનેને છૂટા જ કરી નાખું છું, જુઓ n minus 1 બંને સાથે આવવાના છે cos is to n minus 2 x dx minus નીચે n minus 1 integration cos is to n x dx, ઓકે જોઈ લો. હવે શું કરીશું, તો હવે અહીં આપણી પાસે અહીં શું છે, આ જે ટર્મ પેલી બાજુ પણ, તો આને લઈ જઈએ પેલી બાજુ, તો બંને ભેગા થયા ને એટલા માટે, તો હું અહીં આ જે સમજૂતી હતી એ કાઢી દઉં, તો હું શું કરીશ, આ જે ટર્મ છે લઈ જાઉં છું પેલી બાજુ, સો ધેટ is equal
चलो लिमिट मूको x बराबर π/2 मूको तो कौन जीरो x बराबर π/2 मूको तो जो cos π/2 શું થાય છે જીરો અને cos π/2 જીરો થાય એનો મતલબ કે આખું ટર્મ જીરો થઈ ગયું તો પહેલી વેલ્યુ x બરાબર π/2 મૂકવાથી મને શું મળે છે જીરો વેલ્યુ મળે છે હવે x બરાબર 0 મૂકું તો sin x 0 બરાબર sin 0 કેટલા થાય છે જીરો થાય બરાબર છે એટલે જીરો થવાના છે પ્લસ n minus 1 divided by n integration 0 to pi by 2 cos raised to n minus 2x dx ओके चलो तो लास्ट में आपने आउट लिखी शक्ति कि n minus 1 by n integration 0 to pi by 2 cos raised to n minus 2x dx તમે એ સાબિતી કમ્પેર કરતા જજો કોની સાબિતી સાથે sin ની n પાવર x નું ઇન્ટિગ્રેશન હતું ને એની જે ફોર્મ્યુલા ની સાબિતી હતી એની સાથે કમ્પેર કરતા જજો કારણ કે જો બંને માં સેમ જેવા સ્ટેપ છે બંને માં સ્ટેપ કેવા છે સેમ જેવા છે હવે અહીં આપણે શું કરીશું આને in કહીશું તો આ શું કહેવાય in minus 2 કહેવાય ને અને in કો તો આ શું કહેવાય in minus 2 કહેવાય તો હવે આગળ એ સ્ટેપ લઈએ છીએ ચલો તો હું અહીં આગળનો ભાગ કાઢી લઉં चलो हूँ आने को जो आई एन से आई एन इज इक्वल टू इंटीग्रेशन जीरो टू पाई बाय टू कॉस रेस टू एन एक्स डी एक्स चलो आई एन दो तो हमारे पास ये क्या रिलेशन है लगभग का रिलेशन क्या हुआ क्या आई एन इज इक्वल टू क्या रिलेशन क्या हुआ एन माइनस वन नीचे एन सॉरी n minus 1 upon n અને બાજુમાં શું કહેવાય in minus 2 કહેવાય કારણ કે in minus in કઈ રીતે લઈએ છીએ તો cos ની જે પાવર છે એના આધારે લઈએ છીએ એટલે cos ની કેટલી પાવર છે n minus 2 પાવર છે એટલા માટે in minus 2 કહેવાય તો આ જે રિલેશન મળ્યું છે એને આપણે ઇક્વેશન 2 કહીશું ઓકે પણ આ કયું રિલેશન છે આ જે રિલેશન છે which is the relation which is the relation same as that for integration 0 to pi by 2 sin raised to n power x dx એનો મતલબ એવો થયો કે આ જે રિલેશન છે રિલેશન કેવું છે કે તમને sin ની n power x dx માં જોવા મળતું હતું એવું જ રિલેશન છે જુઓ sin ની n power x નું ઇન્ટિગ્રેશન કરતા હતા ત્યાં આવું જ રિલેશન તમને મળતું હતું ઓકે તમે એ જ લખો શું લખો which is the relation same as that for integration 0 to pi by 2 sin raised to n x dx તો એમો મળતું હતું એના જેવું જ રિલેશન મળે છે મેં કેમ આવું કહેવાનું મારું આવું કહેવા પાસે મારો હાર્દ શું છે તો હું હવે બધા જે સ્ટેપ છે એ કેવા આવશે ટોટલી તમે sin n પાવર x dx નું જે ઇન્ટિગ્રેશન કરતા હતા એના જેવા જ આવશે તો હું એ બધા સ્ટેપ લખવા કરતા હવે શું કરું આની ફોર્મ્યુલા આ જે મતલબ આ ઇન્ટિગ્રેશન 0 થી π/2 cos x to nx dx ની ફોર્મ્યુલા કોના જેવી છે આના જેવી છે રિલેશન સેમ આવ્યું તો આગળ ફોર્મ્યુલા કેવી થવાની છે સેમ થવાની છે તો અહીંથી મને અંદાજો મળ્યો કે અહીંથી મારી ફોર્મ્યુલા સેમ મળશે તો ખરેખર સેમ મળશે તો હું એ મેથેમેટિકલી પહેલા બતાવી દઉં કે ખરેખર ઇન્ટિગ્રેશન 0 થી π/2 cos x to n x dx ની ફોર્મ્યુલા આના જેવી મળશે તો પછી છેલ્લે હું શું કરતા જઈશ આની ફોર્મ્યુલા પરથી આની ફોર્મ્યુલા લખી દઈશ પણ પહેલા મારે ખરેખર એકવાર વેરીફાઈ કરવું પડે કે આની ફોર્મ્યુલા એ આની ફોર્મ્યુલા જેવી થાય છે તો ચલો એનું કામ કરીએ નાઉ તો હું ઇન્ટિગ્રેશન 0 થી π/2 cos raised to nx dx થી મારે ફોર્મ્યુલા જોઈએ છે પણ અહીં મને એવું કહેવા જોવા મળે છે કે રિલેશન સેમ મળે છે એટલા માટે ફોર્મ્યુલા પણ સેમ હોવી જોઈએ તો ખરેખર સેમ મળે છે કે નહીં એની વાત કરીએ સો ઇન્ટિગ્રેશન 0 ટુ π/2 હવે તમે 11 12 સાયન્સ માં આવી ફોર્મ્યુલા ભણ્યા છો જુઓ ઇન્ટિગ્રેશન 0 ટુ a fx dx તો આને આગળ લખતા હતા ઇન્ટિગ્રેશન 0 ટુ a f x ની જગ્યાએ તમે a માઇનસ x મૂકી શકતા હતા ઓકે તમે x ની જગ્યાએ શું મતલબ વેરીએબલ જે હોય એ વેરીએબલ x ની જગ્યાએ a માઇનસ x મૂકવાનું
અહીં 0 થી a છે અહીં 0 થી π/2 છે એની જગ્યાએ કોણ કામ કરે છે આપણે અહીં અહીં આગળ એની જગ્યાએ π/2 કામ કરે છે તો આપણે x ની જગ્યાએ જે va - x મૂકવાનો તો અહીં આપણે x ની જગ્યાએ શું મૂકીશું π/2 - x મૂકીશું તો મૂકો ચલો cos a x ની જગ્યાએ ફક્ત હું π/2 - x મૂકીશ બીકોઝ આવી ફોર્મ્યુલા છે આપણી પાસે બટ તમે જાણો છો કે cos π/2 - x તો શું થાય sin x સો ઇઝ ઇક્વલ ટુ इंटीग्रेशन 0 टू पाई बाय 2 sin raised to n x dx ओके बिकॉज कारण आपको हो तो cos पाई बाय 2 माइनस x शू था sin cos पाई बाय 2 माइनस x शू था sin तो तुमने जो जुआ मळ्यो इंटीग्रेशन 0 टू पाई बाय 2 cos raised to n x dx ની ફોર્મ્યુલા અને આની ફોર્મ્યુલા સેમ જ હશે इंटीग्रेशन 0 टू पाई बाय 2 इंटीग्रेशन 0 टू पाई बाय 2 अ 2 से सॉरी इंटीग्रेशन 0 टू पाई बाय 2 ओके sin रेज़ टू n x dx आनी फॉर्मूला આપણે જાણીએ છીએ શું છે ફોર્મ્યુલા લો પહેલું સ્ટેપ આવશે અહીં n n -1 અહીં પણ બે કેસ પડે છે ને બંને કેસમાં શરૂઆત તો સરખી રીતે જ થાય અહીં શું આવશે n માઇનસ બે બે ઘટાડવાના n -2 n -3 ઓકે પછી બે ઘટાડો n -4 n -5 અપ ટુ n કરતા કરતા એક 1/2 આવો છો ત્યારે બાજુમાં પાઈ બાય 2 લખવાના પણ આ કયા કેસની અંદર વાત થાય છે કે જો ઇફ n ઇઝ n કયો નંબર હોય ઇવન પોઝિટિવ નંબર હોય ઇવન કામ નીચે લખી ઇઝ n ઇઝ n ઇવન પોઝિટિવ ઇન્ટીજર ઓકે અને સેકન્ડ કેસ છે આ એમાં શું થાય છે એમાં પણ સેમ ટાઈપ પણ છે n -2 n -3 n -4 n -5 બટ લાસ્ટ માં તમને ચેન્જ આવે છે 2/3 આવે છે 1 આવે છે બટ આવું ક્યારે બને છે કે n ઇઝ n ઓર પોઝિટિવ ઇન્ટીજર એમ કયો નંબર હોય ઓર પોઝિટિવ ઇન્ટીજર ચાલો તો તમને આ ફોર્મ્યુલા કોની હતી સાઈન તો સેમ બે આપણે તો શું કહીએ છે cos ની ફોર્મ્યુલા અને sin ની ફોર્મ્યુલા તો સેમ છે તો ધેર ઇન્ટિગ્રેશન 0 ટુ π/2 cos raised to n x dx ઇઝ ઇક્વલ શું થશે ઇઝ લખવાનું થાય ને આપણે કોપી ટુ કોપી બાબત થાય n n -1 n -2 n -3 n -4 n -5 up to n 1/2 π/2 is it any ek lucky hai na if n is n even even positive integer even એટલે ખબર છે ને કે કી થાય અને ઓડ એટલે એક ઈ થાય n n minus 1 n minus 2 n minus 3 n minus 4 n minus 5 આપણે બે બે ઘટાડીએ છીએ ઉપર નીચે તો 2/3 1 થાય if n is n odd
चलो छेले हमें तुमने एक अद्यतनी बात करी दो कि अहीं आपनी पासे जो अहीं थी आपने फॉर्मूला ने साबिती थोड़ी बदली ना कहीं से बदली ना कि कहीं मैं स्पॉट में देख दूं कि आनी रिलेशन सेम आयो इतना मारते इंडिकेशन 0 टू पाई बाय 2 cos x - nx तो जवाब आने आनो जवाब सरखो आवे छे बराबर ने अने आनी फॉर्मूला पर तुम्हें आनी फॉर्मूला लखी પણ જો તમે આવું ના કરવા માંગતા હોય અને સહીની ફોર્મ્યુલા પ્રમાણે સહીની n પાવર x નું તમે જે પ્રમાણે ફોર્મ્યુલા મેળવો છો ને એ પ્રમાણે જ તમે સ્ટેપ લઈને આગળ વધવા માંગતા હોય તો એ પ્રમાણે પણ તમે વધી શકો ફોર્મ્યુલા તો તમને સેમ જ મળવાની છે તો તમે આ મતલબ આ પ્રકારની વાત ના કરીને જે સહીની ફોર્મ્યુલામાં તમે જે સ્ટેપ લેતા હતા એ જ પ્રમાણે આગળ સ્ટેપ લઈને તમે ફોર્મ્યુલા મેળવશો તો તમને ફોર્મ્યુલા તો આ જ મળવાની છે તો એ પ્રકારે પણ તમે કરી શકો એવું જરૂરી નથી તમારે આ રીતે કરવું પણ મેં આ જે કર્યું છે એનું કારણ એ છે કે આગળના સ્ટેપ તમારા અહીં ઘટી જાય તમને પડી કેમ કારણ કે હું એમ કહું છું કે અહીં રિલેશન મતલબ રિલેશન સેમ આવ્યો એટલે ફોર્મ્યુલા સેમ હશે એટલા માટે આની ફોર્મ્યુલા પછી આની ફોર્મ્યુલા લખી દીધી એટલે શું અહીં આવું લખવાથી તમારા સ્ટેપ ઘટી જાય છે પણ જો તમે સાઈની ફોર્મ્યુલા પ્રમાણે આ સ્ટેપથી આગળ વધવા જતા હોય તો તમે વધી શકો અને ત્યાં પણ તમને જવાબ આ જ મળવાનો છે ઓકે સ્વાગત છે નિયમ જોઈએ